Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોઈ ગયા કે ભાઈ ઓસ્ટેડ પ્રયોગશાળાની અંદર જ્યારે વિદ્યુત પરિપથની અંદર વિદ્યુત પ્રવાહ પસાર કર્યો ત્યારે વાહકતારની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્ર લાગુ પડ્યું અને ચુંબકીય ક્ષેત્ર એ શું કર્યું, ચુંબકીય બળ લગાડ્યું અને એના કારણે હોકા યંત્રની સોય છે એણે કોણાવર્તન દર્શાવ્યું. તો અહીં આપણે એવું કહ્યું હતું કે ચુંબકીય ક્ષેત્ર એ ચુંબકીય બળ લગાડે છે. તો આ ચુંબકીય ક્ષેત્ર છે શું એની ચર્ચા આજના લેક્ચરની અંદર કરીશું. આજના લેક્ચરની અંદર ચુંબકીય ક્ષેત્ર કયા પ્રકારનું હોય છે, ચુંબકીય ક્ષેત્ર રેખા શું હોય છે, એની લાક્ષણિકતાઓ શું હોય છે, એક બે પ્રવૃત્તિ પણ જોઈશું આપણે આના રિલેટેડ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલું, ચુંબકીય ક્ષેત્ર એટલે શું અને ચુંબકીય ક્ષેત્ર રેખા એટલે શું અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ એટલે શું. તો એની વાત કરીએ. અંદર જ આપણે પ્રવૃત્તિ છે એ ઇન્ક્લુડ કરી દઈશું આની અંદર. આ જ ક્વેશ્ચનની અંદર શું છે ચુંબકીય ક્ષેત્ર? તો ચુંબકીય ક્ષેત્ર એ શું છે? ચુંબકની આસપાસનો વિસ્તાર કે જેમાં ચુંબકના બળની અસર શોધી શકાય છે. એટલે આપણે જે વાહકતાર વાળું કીધું કે ભાઈ વાહકતારની અંદર જેવો વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. તો આ ચુંબકીય ક્ષેત્ર એ શું છે? ચુંબકીય બળને અસર છે કે આ આપણે જો અહીં હોકાયંત્ર છે અહીં રાખીશું તો ચુંબકીય બળની કોઈ અસર થશે નહીં, પણ અહીં હોકાયંત્ર રાખીશું તો આ વાહકતારમાંથી વહેતા જે વિદ્યુત પ્રવાહના કારણે જે ચુંબકીય બળ ઉદ્ભવે છે એની અસર એ હોકાયંત્ર ઉપર થશે. તો ચુંબકીય બળની અસર શોધી શકાય એવા વિસ્તારને, એવા ક્ષેત્રને આપણે શું કહીએ છીએ? ચુંબકીય ક્ષેત્ર કહે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? તો જે આપણે ગજ્ય ચુંબક, આપણે પ્રવૃત્તિ આની પછી કરવાના જ છે, એ ગજ્યા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તતા બળના કારણે લોખંડનો ભૂકો જે રેખાઓમાં ગોઠવાય છે, જે દિશામાં ગોઠવાય છે, તે રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. એટલે કે ગજ્યા ચુંબક આપણે લેવાનો છે. ગજ્યા ચુંબકના કારણે, એના ચુંબકીય બળના કારણે લોખંડનો ભૂકો જે રીતે ગોઠવાય છે એ શું થઈ ગયું? એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ થઈ ગઈ. કઈ રીતે ગોઠવાય છે તો એ જોઈએ આપણે પ્રવૃત્તિ 12.2 ની અંદર. ગજ્યા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ મેળવવા માટે આપણે આ પ્રયોગ કરવાનો છે. પહેલું શું છે? ડ્રોઈંગ બોર્ડની જરૂર પડશે. એટલે ડ્રોઈંગ બોર્ડ લઈ લેવાનું છે, ગુંદર લઈ લેવાનું છે, એની ઉપર ડ્રોઈંગ બોર્ડ ઉપર વચ્ચોવચ્ચ ગુંદર લગાડીને એની ઉપર ગજ્ય ચુંબક છે ચોંટાડી દેવાનો છે. પછી શું કરવાનું છે? લોખંડનો ભૂકો છે એને આપણે જે ગળણી દ્વારા અથવા આપણે ઘરે આપણે મીઠું મરચું ભભરાવતા હોય, મીઠું ભભરાવતું હોય, જીરું ભભરાવતા હોય, તેની જે ડબ્બી યુઝ કરીએ છીએ એ ડબ્બીની અંદર લોખંડનો ભૂકો નાખી દેવાનો છે અને ધીમે ધીમે લોખંડનો ભૂકો છે એ ચુંબકના, જે આ ચુંબક રાખેલું છે, જે ડ્રોઈંગ બોર્ડ છે ત્યાં ભભરાઈ દેવાનો છે. તો એનાથી શું થશે કે લોખંડનો ભૂકો પોતાની જાતે જ શું કરશે? ગજ્ય ચુંબકના ચુંબકીય બળની અસરથી એક પેટર્ન બનાવશે, ચોક્કસ ભાત બનાવશે. તો આપણે જોઈ લઈએ. તો આ પ્રકારની ભાતની રચના કરે છે કે ભાઈ ગજ્ય ચુંબક આપણે વચ્ચે મૂકી દીધો, લોખંડનો ભૂકો જે આજુબાજુમાં ભભરાયો તો એની જાતે જ આપમેળે જ આવી એક પેટર્નની રચના કરે છે. પેટર્નમાં તમે જોવો છો કે આમથી આમ છે, આ બાજુ પણ આમથી આમ છે, આ પેટર્ન બનાવે છે. અને આ બાજુ આપણે જોઈએ આ આખું આમ છે, એનથી એસ, નોર્થથી સાઉથ તરફ છે. તો આવી આખી પેટર્ન બનાવે છે. તો આ છે એ શું છે? ચુંબકીય અસરના કારણે ભાતની રચના. આગળ, ગજ્યા ચુંબકની આસપાસના વિસ્તારમાં ચુંબકના બળની અસર અનુભવાય છે અને એને શું કહેવાય છે? ચુંબકીય ક્ષેત્ર. કે જેની ગજ્યા ચુંબકની આજુબાજુમાં જે ચુંબકીય બળ અનુભવાય છે એ શું થઈ ગયું? ચુંબકીય ક્ષેત્ર. અને લોખંડના ભૂકાથી બનતી જે રચના છે એને શું કહીશું? રેખાઓ છે, એને શું કહીશું? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. ગજ્યો ચુંબક ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે જે તેની આસપાસ લોખંડના ભૂકાના મદદથી આપણે શોધી શકીએ છીએ. એટલે કે કોઈ પણ ચુંબક છે એની ક્ષેત્ર રેખાઓ શોધવી હોય તો આ રીતે આપણે શોધી શકીએ છીએ કે એની આજુબાજુમાં લોખંડનો ભૂકો ભભરાવી દો એટલે એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તમને જોવા મળશે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એને કઈ રીતે દર્શાવીએ? તો આપણે આ રીતે દર્શાવીએ છીએ કે ભાઈ ગજ્ય ચુંબક વચ્ચે મૂકેલો છે. અહીં N ધ્રુવ બ્લુ કલર, S ધ્રુવ બ્લેક કલર આપણને બતાવેલો છે. N થી S તરફ ગતિ કરશે ચુંબકીય ક્ષેત્ર, એટલે N થી S. આ બાજુ પણ N થી S, આ રીતે N થી S ગતિ કરે છે. અને સાઈડથી જોઈએ તો શું થાય છે કે ભાઈ S ની અંદર જતા
ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અંદર જતી દેખાશે, જ્યારે એન થી બહાર નીકળતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દેખાશે. ચુંબકની અંદર શું થશે? એસ થી જાય છે અને એન તરફ જાય છે, એટલે ચુંબકની અંદર ગજ્યા ચુંબકની અંદર એસ થી એન જશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, અને ગજ્યા ચુંબકની આજુબાજુમાં એન થી એસ જશે. એટલે આખો એક ચક્ર પૂરું કરે છે. એન થી એસ આવી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જાય અને પાછી એ આ રીતે ચુંબકની અંદર એસ થી એન, બહાર એન થી એસ, આ રીતે શું થાય છે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ મળે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એની લાક્ષણિકતાઓ શું છે? તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે, તો આપણને દેખાય છે કે ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે, દક્ષિણ ધ્રુવની અંદર જાય છે, બરાબર. એટલે બહારની બાજુએ દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. ચુંબકની અંદરની ક્ષેત્ર રેખાઓ કઈ રીતની હોય છે? તો ચુંબકની અંદરની ક્ષેત્ર રેખાઓની અંદર દક્ષિણ ધ્રુવથી અંદર તરફ જાય છે અને ઉત્તર ધ્રુવમાં બહાર નીકળે છે. તો આ એસ થી અંદર જશે, એન થી બહાર નીકળશે. આગળ અને આ રીતે એક બંધ ગાળો રચે છે, તો ચક્ર રચે છે, આપણે આગળ જોઈ ગયા કે કઈ રીતે બંધ ગાળો રચે છે. કે એક આપણે ચુંબકીય ક્ષેત્ર રેખા લઈએ કે ભાઈ એન થી નીકળશે, એસ માં જશે, પાછી ચુંબકની અંદર પાછી એનને મળશે, એટલે આ આખો એક બંધ ગાળાની રચના કરે છે, એક ચક્રની રચના કરે છે. આગળ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ધ્રુવો પાસે એકબીજાથી વધુ નજીક હોય છે, જ્યારે ચુંબકીય ત્યાં શું હોય છે? ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે અને મધ્ય ભાગમાં એકબીજાથી દૂર હોય છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, એટલે ત્યાં ચુંબકીય બળ છે એ કેવું હોય છે? નિર્બળ હોય છે. તો અહીં આપણે વાત કરીએ કે ભાઈ આકૃતિની અંદર આ વચ્ચેનો ભાગ, ચુંબકનો વચ્ચેનો ભાગ, તો ત્યાં ક્ષેત્ર રેખાઓ એકબીજાથી દૂર આવેલી છે. તો દૂર આવેલી છે ત્યાં શું હશે? ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હશે. જ્યારે આ ધ્રુવવાળા ભાગ, ઉત્તર ધ્રુવવાળો ભાગ આ ભાગ અને દક્ષિણ ધ્રુવવાળો ભાગ આ ભાગ, ત્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આટલા ભાગમાં જો અને આટલા ભાગમાં જો, તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાની નજીક ગોઠવાયેલી છે. તો નજીક ગોઠવાયેલી છે ત્યાં કેવું હશે? ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હશે, અને મધ્યમાં જ્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દૂર છે ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. તો આ રીતનું થઈ ગયું. આગળ વાત કરીએ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યારેય છેદતી નથી. કેમ? જો છેદે તો એના છેદન બિંદુ પાસે હોકાયંત્રની સોય ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવી શકશે નહીં. હવે આ કારણ કે વાળું વિધાન રહ્યું એ આપણે આની પછીની પ્રવૃત્તિની અંદર જોવાના છીએ. બાકી આટલું સમજી લો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યાંય છેદતી નથી. તો આપણે આકૃતિની અંદર જોઈ શકીએ છીએ કે બધી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પોતપોતાનો રસ્તો ચાલુ રાખે છે, ક્યાંય એકબીજાને ટચ થઈને જતી નથી. એવું નથી કે એક ચુંબકીય ક્ષેત્ર રેખા આમ હોય અને બીજી આમથી આમ ટચ થઈને નીકળતી હોય, તો આવું છેદન બિંદુવાળી મળતી નથી. તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યાંય છેદતી નથી. એના પછી ચોથી લાક્ષણિકતા, ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય અથવા આપણે સમાંતર અને સમાન અંતરે હોય તો એ સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. મતલબ એકબીજાને અહીં સમાંતર છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, તો આ શું કરશે? સમાન અંતરે ગોઠવાયેલી છે, તો આ શું કહેશે કે ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? સમાન મળશે. તો અહીં પણ જો તમે એકબીજાને સમાંતર ગોઠવાયેલી છે, એકબીજાને સરખા અંતરે ગોઠવાયેલી છે, તો ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું મળશે? સમાન મળશે. હવે જે હોકાયંત્રવાળું હતું કે ભાઈ અત્યારે આપણે શું કર્યું કે ગજ્યા ચુંબકની આજુબાજુમાં આપણે લોખંડનો ભૂક્કો નાખીને આપણે ચેક કર્યું કે કઈ રીતે ક્ષેત્ર રેખાઓ મળે છે. હવે ગજ્યા ચુંબકની આજુબાજુમાં આપણે હોકાયંત્ર ફેરવીને જોઈએ કે એક બાજુ ગજ્જો ચુંબક છે, બીજી બાજુ હોકાયંત્રની જે ચુંબકીય સોય છે એ, તો બે બાજુ શું છે? ચુંબક છે. તો કઈ રીતે કોણાવર્તન દર્શાવે છે હોકાયંત્ર, એની વાત કરીએ આપણે. તો પ્રવૃત્તિ 13.3, હોકાયંત્રનો ઉપયોગ કરીને ગજ્જા ચુંબકની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરવી. તો એ આપણો શું છે? પ્રવૃત્તિ છે. તો એની માટે આપણે શું જોઈએ છે? ડ્રોઈંગ બોર્ડ, ગુંદર, ગજ્જો ચુંબક અને હોકાયંત્ર. ડ્રોઈંગ બોર્ડની ઉપર ગુંદરથી ગજ્જો ચુંબક ચોંટાડી દેવાનો છે અને હોકાયંત્ર છે એની આજુબાજુમાં ફેરવવાનું છે. તો શું થશે? તો આપણે પહેલાં જોઈ લઈએ આકૃતિની અંદર કે પહેલાં આપણે ગજ્જા ચુંબકનો આ એન અને એસ ધ્રુવ છે, આ એન ધ્રુવ, આ એસ ધ્રુવ, આપણે એમાંથી ખાલી એસ ધ્રુવની વાત કરીએ તો એસ ધ્રુવ ઉપર વ્હાઇટ ભાગ છે એ એસ ધ્રુવ છે, રેડ ભાગ છે એન ધ્રુવ છે. તો જ્યાં એસ ધ્રુવ હશે તો હોકાયંત્રની સોય પણ શું છે? ચુંબક છે. એટલે એસ છે તો હોકાયંત્રનું એન છે એની તરફ આકર્ષાશે. અહીં પણ અહીં લાવશો તો પણ એન તરફ આકર્ષાશે, અહીં લાવશો તો પણ એન તરફ આકર્ષાશે. તો આ રીતે કોણાવર્તન બતાવશે. પહેલાં એન આ બાજુ છે, આ બાજુ છે, આ બાજુ છે, આ રીતે કોણાવર્તન બતાવશે. જેમ જેમ એન તરફ આવતા જશો તો હોકાયંત્રની સોય છે કોણાવર્તન કરીને
એસ ભાગ છે એ એની તરફ રાખશે, કેમ કે એનની જોડે એસ આકર્ષાય, બરાબર. એટલે કે એન ધ્રુવ સાથે ચુંબકીય સોયની કયું ધ્રુવ હશે? એસ ધ્રુવ હશે. તો સમાન ધ્રુવ એકબીજાની આકર્ષાય છે. તો આ રીતે કોણાવર્તન દેખાય છે કે અહીંયા આ બાજુ રેડ ચુંબકની નજીક હતી, આ બાજુ વ્હાઇટ ભાગ છે ચુંબકીય સોયનો એ નજીક છે આપણા ગજ્યા ચુંબકની. તો શું થશે કે સોયનો દક્ષિણ ધ્રુવ એ ચુંબકના ઉત્તર ધ્રુવ તરફ આકર્ષાય છે. જ્યારે બીજી રીતે વાત કરીએ તો સોયનો ઉત્તર ધ્રુવ એ ચુંબકના ઉત્તર ધ્રુવ તરફ શું થાય છે? અપાકર્ષે છે, એનાથી દૂર જાય છે. તો આપણે જે ઓલો મુદ્દો ભણ્યા હતા કે સમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ બળ હોય છે, સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ હોય છે અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ હોય છે. સમાન ધ્રુવ એટલે કે એન વાળું, એસ વાળું. તો આમાં શું હશે? અપાકર્ષણ હશે. અસમાન ધ્રુવો એટલે એન એસ, તો એમાં શું હશે? આકર્ષણ હશે. ચુંબકીય ક્ષેત્ર એ દર્શાવવા માટે દિશા અને મૂલ્ય બંનેની જરૂર પડે. દિશા માટે આપણે કીધું કે એન થી એસ જાય છે, ચુંબકની અંદર એસ થી એન તરફ ગતિ કરે છે. તો દિશા અને મૂલ્ય બંનેની જરૂર પડે. અને જે ભૌતિક રાશિમાં દિશા અને મૂલ્યની બંનેની જરૂર પડે તો એને શું કહેવાય છે? સદિશ રાશિ કહેવાય છે. તો સદિશ ભૌતિક રાશિ છે. ચુંબકીય ક્ષેત્રની દિશા એ ચુંબકીય સોયની ઉત્તર ધ્રુવને ગણવામાં આવે છે. મતલબ કે જે રીતે જે આપણે વાત કરી કે ચુંબકીય ક્ષેત્ર આપણે ગજ્ય ચુંબકની અંદર તો લોખંડના વેરથી મેળવી લીધું, પણ ચુંબકીય સોયમાં શું કરવાનું કે જે બાજુ એનની દિશા હોય એ તરફ ગતિ કરશે. તો એન થી આમ અંદરની તરફ. અને આ બાજુ આપણે વાત કરીએ તો આપણો એન ક્યાં છે? તો જે રેડ ભાગ છે એન છે, એટલે અહીંથી આમ જશે. એટલે શું થઈ ગયું કે અહીંયાથી ચુંબકીય રેખાઓ જશે, આ સોયને અનુસરશે. જે ચુંબકીય સોયનો ઉત્તર ધ્રુવ હશે એ શું થઈ ગઈ? ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા થઈ ગઈ. આગળ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓની દિશા તેની દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે. આની પછીની આકૃતિ જોઈએ, આપણી બુકમાં આપેલી છે. તો જ્યાં એન હશે, જેમ કે આ બાજુ જોઈએ, આ સોયનો એન ધ્રુવ આ બાજુ છે, આ સોયનો એન ધ્રુવ આ બાજુ છે, આ સોયનો એન ધ્રુવ આ બાજુ, આ સોયનો આમ એન આ રીતે. એટલે ચુંબકીય ક્ષેત્રની દિશા શું થશે? આ એન થી એસ, જે ચુંબકીય ક્ષેત્રની ઉત્તર ધ્રુવ બતાવે છે એ શું થઈ ગઈ? ચુંબકીય ક્ષેત્રની દિશા થઈ. જે ચુંબકીય સોયની જે ઉત્તર ધ્રુવ છે એ ચુંબકીય ક્ષેત્રની દિશા થઈ ગઈ. એટલે કે ચુંબકીય સોયનો જે એન ભાગ છે એ ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે છે. તો આ રીતે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે, જે આપણે ગજ્યા ચુંબકની અંદર જોઈ ગયા છીએ ઓલરેડી. ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓની દિશા કેવી હોય છે? દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ, એ પણ આપણે જોઈ ચૂક્યા છીએ. તો આ રીતની ગતિ કરે છે. આપણે બીજી એક આકૃતિ એક્સ્ટ્રા જોઈએ તો આગળ આપણે વિદ્યુતવાળું ચેપ્ટર ભણી ગયા છીએ. એની અંદર આપણે શું કહેતા હતા? ભાઈ રૈવાજિક પ્રવાહ છે ધનથી ઋણ, તો ધનથી ઋણ જાય છે. એ જ રીતે ચુંબકીય ક્ષેત્ર છે એ શું થશે? એન થી એસ તરફ જશે. તો બંનેની રચના એક જેવી જ દેખાય છે. આ વિદ્યુત છે, વિદ્યુત ક્ષેત્ર છે, આ ચુંબકીય ક્ષેત્ર છે. એટલે કે વિદ્યુત અને ચુંબક વચ્ચે શું છે કે એકબીજા સાથે સંકળાયેલા છે. આ સમાનતા પણ જોવા તમને મળે છે કે ભાઈ કઈ રીતે વિદ્યુત ક્ષેત્ર કેવું હોય છે અને ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે. બંનેમાં સેમ ટુ સેમ જ છે. તો આમાં પણ કેવું છે કે જ્યાં ગીચ હશે ત્યાં વિદ્યુત ક્ષેત્ર વધારે હશે, જ્યાં ગીચ નહીં હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર ઓછું હશે. તો વિડીયોની અંદર તમને ખબર પડી ગઈ હશે. એકવાર ફરીવાર રિવિઝન કરી નાખીએ. આપણે પહેલાં શું જોયું? તો ચુંબકીય ક્ષેત્ર વિશે જોયું કે ચુંબકીય ક્ષેત્ર એટલે ચુંબકની આજુબાજુમાં કોઈ ચુંબક લઈએ, એની આજુબાજુમાં જે ચુંબકીય બળની અસર છે એને શું કહેવાશે? ચુંબકીય ક્ષેત્ર કહેવાશે. અને એ ચુંબકની આજુબાજુમાં લોખંડનો ભૂકો આપણે ભભરાઈ દઈએ તો જે ભાત રચના કરે છે, જે ભાતની લોખંડનો ભૂકો રચના કરે છે, તો જે રેખાઓ દર્શાવે છે એ શું છે? આપણી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે કે જે દિશામાં ગોઠવાય છે. પછી આપણે કાર્ડબોર્ડવાળી પ્રવૃત્તિ કરી કે ભાઈ એક કાર્ડબોર્ડ લીધું, ગુંદરથી ગજ્યા ચુંબકને ચોંટાડી દીધો, લોખંડનો વેર છે આજુબાજુમાં ભભરાઈ દીધો, તો શું થયું કે ચોક્કસ પેટર્નની એ શું થાય છે? ગજ્યા ચુંબકની આજુબાજુમાં ગોઠવાય છે અને એ ચોક્કસ પેટર્ન તમને આની અંદર દેખાય છે. એમાં શું થાય છે કે ભાઈ એન થી એસ તરફ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આપણને દેખાય છે. ચુંબકની અંદરની વાત કરીએ તો એ ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓ એસ થી એન તરફ હશે, ચુંબકની બહાર ક્ષેત્ર રેખાઓ એન થી એસ તરફ હશે. જ્યાં ગીચ ચુંબકીય રેખાઓ હશે ત્યાં પ્રબળ ચુંબકીય ક્ષેત્ર હશે, જ્યાં ખુલ્લી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હશે ત્યાં નિર્બળ, અને જ્યાં ગીચ છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ત્યાં પ્રબળ ચુંબકીય બળ હશે.
તો એ થઈ ગઈ એની લાક્ષણિકતાઓ. પહેલું આપણે જોયું કે એન થી એસ જાય છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અને ચુંબકની અંદર એસ થી એન. બીજું કે ધ્રુવો પાસે ગીચ ક્ષેત્ર રેખાઓ છે એટલે ત્યાં પ્રબળ ચુંબકીય ક્ષેત્ર અને મધ્યમાં વચ્ચે શું છે કે ભાઈ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગીચ નથી, તો એ શું થઈ ગયું નિર્બળ ચુંબકીય ક્ષેત્ર બતાવે છે. અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને ક્યારેય છેદતી નથી. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જ્યારે સમાંતર અથવા સમાન અંતરે હોય તો ત્યાં એવું સમજવાનું કે ચુંબકીય ક્ષેત્ર પણ કેવું છે સમાન છે, તો એની વાત કરી નાખી. એની પછી આપણે એ જ પ્રવૃત્તિ ફરીવાર કરી, પણ આપણે શું કર્યું કે લોખંડના વેરની જગ્યાએ હોકાયંત્ર આજુબાજુમાં ફેર્યું, તો શું થશે કે હોકાયંત્રની જે નોર્થ ભાગ હશે એ સાઉથ તરફ આકર્ષાશે ગજ્યા ચુંબકના, અને હોકાયંત્રના જે ચુંબકીય સોય છે એનો સાઉથ ભાગ હશે એ ગજ્યા ચુંબકના નોર્થ તરફ આકર્ષાશે, અને એ પણ શું બનાવશે ચુંબકીય ક્ષેત્ર રેખા બતાવશે. ચુંબકીય સોયનો જે એન ભાગ હશે એ શું બતાવશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બતાવશે. તો આ એન ભાગ આ બાજુ છે, આ બાજુ એન ભાગ, આ બાજુ એન ભાગ, આ બાજુ એન ભાગ, તો આમ જશે તો આ શું બતાવશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બતાવે છે. તો આ રીતે મેગ્નેટિક ફિલ્ડ અને ઇલેક્ટ્રિક ફિલ્ડ એટલે કે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચે શું સમાનતા છે, તો એ પણ આપણને અહીં દેખાય છે કે ભાઈ કઈ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે. કે ઇલેક્ટ્રિક ફિલ્ડની એટલે કે વિદ્યુત ક્ષેત્રની અંદર ધનથી ઋણ તરફ વિદ્યુત પ્રવાહની ગતિ થાય છે, અહીં ચુંબકીય પ્રવાહની ગતિ કઈ રીતે થશે એનથી એસ તરફ થશે. તો વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં કંઈ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.